નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ 1 વનસ્પતિમાં પોષણ. વિદ્યાર્થી મિત્રો, આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ તમારી સાથે રાખવાની રહેશે અને જે કોઈ વિદ્યાર્થીઓએ અગાઉના વિડીયો ન જોયેલા હોય તો સૌપ્રથમ તે જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જોવો. તો ચાલો શરૂઆત કરીએ. આગળના વિડીયોમાં આપણે કુલ 53 પ્રશ્નો સુધી ચર્ચા કરી ગયા છીએ. હવે આગળની ચર્ચા અહીં કરીએ. પ્રશ્ન 54, ખાતર નાખવું કેમ જરૂરી છે? શું પૂછે છે કે ખાતર નાખવું, જમીનમાં ખાતર નાખવું કેમ જરૂરી છે? તો કે વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે છે. જે વનસ્પતિ છે તે જમીનમાંથી કોનું શોષણ કરે છે? પાણી અને સાથે સાથે ખનિજ તત્વોનું શું કરે છે? શોષણ કરે છે. કોણ શોષણ કરે છે? વનસ્પતિ. અને શેમાંથી શોષણ કરે છે? જમીનમાંથી. તેથી તેમની માત્રા જમીનમાં ક્રમશઃ ઘટતી જાય છે. હવે સામાન્ય વાત છે, જમીનમાં કોઈ વસ્તુ રહેલી છે, ધારો કે પાણી અને ખનિજ તત્વોની આપણે અહીં વાત કરીએ છીએ, તો તે વનસ્પતિ છે તે શોષી લે. તો શોષી લે એટલે તે હોય કોની પાસે? જમીન પાસે. અને વયું કોની પાસે જાય? વનસ્પતિ પાસે. એટલે જમીનમાં તેનો શું થાય? ઘટાડો. શું થાય છે? ઘટાડો થાય છે. છાણિયા ખાતર કે રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા હોય છે. જેમાં છાણિયું ખાતર એટલે કે કુદરતી ખાતર, અથવા તો રાસાયણિક ખાતર એટલે કે કૃત્રિમ ખાતર, અથવા તો માનવ સર્જિત ખાતર એટલે કોઈ પણ ખાતર હોય તેમાં શું હોય છે? નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ. કયા 3 તત્વો રહેલા હોય છે ખાતરમાં? નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા હોય છે. આથી જમીનને સમૃદ્ધ બનાવવા માટે આવા પોષક તત્વો સમયાંતરે ઉમેરાવા જોઈએ. શું કહે છે કે આથી જમીનને સમૃદ્ધ એટલે કે જમીનને વ્યવસ્થિત ખનિજ તત્વો વાળી અને વ્યવસ્થિત જે એને જોઈતું હોય એ વ્યવસ્થિત મળી રહે તેવી બનાવવા માટે જે આવા પોષક તત્વો એટલે કે નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ સમયાંતરે એટલે કે જે સમયગાળામાં તેને જરૂર હોય તેમાં તેને ઉમેરવા જોઈએ. ખાતર એટલે વનસ્પતિને જરૂરી પોષક દ્રવ્યોનો જથ્થો. અને ખાતર એટલે આપણે શું કહી શકીએ? તો કે વનસ્પતિને ખૂબ જ જરૂરી એવા આવા પોષક દ્રવ્યોનો જથ્થો. પોષક દ્રવ્યોનો જથ્થો એટલે ખાલી નાઇટ્રોજન જ આપો તો ચાલે એવું જરૂરી નહીં. નાઇટ્રોજન પણ જોઈએ, પોટેશિયમ પણ જોઈએ, ફોસ્ફરસ પણ જોઈએ અને બીજા પોષક દ્રવ્યો અથવા તો બીજા ખનિજ તત્વોની પણ વનસ્પતિને જરૂર પડે છે. એટલે એ બધું કોની પાસેથી એને પ્રાપ્ત થાય છે? ખાતર પાસેથી. એટલે ખાતર એટલે વનસ્પતિને જરૂરી પોષક દ્રવ્યોનો જથ્થો. અને આના પરથી આપણે કહી શકીએ શું? તો કે જે જમીન છે તેમાં વનસ્પતિ ઉગાડવી હોય વ્યવસ્થિત, તો તેમાં જમીનમાં ખાતર નાખવું જરૂરી છે. પ્રશ્ન 55, ખાલી જગ્યા પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે. તો તેમાં શું જવાબ આવશે? બી, લણણી. ક્યારે? લણણી થઈ જાય એટલે પાક છે તે દૂર થઈ જાય જમીન પરથી અને જે નાઇટ્રોજન હોય છે તે બધો તે વનસ્પતિએ શોષી લીધેલો હોય છે. એટલે લણણી પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ એટલે કે કમી સર્જાય છે. પ્રશ્ન 56, વનસ્પતિ વાતાવરણમાંથી સીધો નાઇટ્રોજનનો ઉપયોગ કરે છે. ખરું કે ખોટું? તો કે ખોટું. કેમ? તો કે વનસ્પતિ છે એ વાતાવરણમાંથી સીધો નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતા નથી. તો કઈ રીતે કરી શકે છે? તો આ જ પાઠમાં આપણે આગળ સમજી ગયા છીએ. શું? તો કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે તે શું? તો કે હવામાં રહેલો જે નાઇટ્રોજન હોય તેને ક્યાં? તો કે જમીનમાં સ્થાપિત કરે છે. એટલે બેક્ટેરિયા દ્વારા જે વનસ્પતિ છે તેને શું? તો કે નાઇટ્રોજન મળે છે અથવા તો કોઈ ખાતર દ્વારા મળે છે. પરંતુ વનસ્પતિ ડાયરેક્ટ વાતાવરણમાંથી સીધો નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતા નથી. પ્રશ્ન 57, ખાલી જગ્યા જેવા બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન લઈ શકે છે. તો તેમાં શું જવાબ આવશે? ડી, રાઇઝોબિયમ. હમણાં પણ આપણે વાત કરી અને આગળ પણ તમે વિડીયોમાં જોયેલું જ હશે. કયા બેક્ટેરિયા? તો કે રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે તે વાતાવરણમાંથી શું લઈ શકે છે? નાઇટ્રોજન લઈ શકે છે. પ્રશ્ન 58, રાઇઝોબિયમ પોતાનો ખોરાક કેવી રીતે તૈયાર કરે છે અથવા તો કેવી રીતે મેળવે છે? રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે તે પોતાનો ખોરાક કેવી રીતે મેળવે છે? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા ચણા, વટાણા, મગ,
વાલ જેવા કઠોળ વર્ગની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકામાં વસે છે. આગળ પણ આપણે સમજી ગયા હતા, અહીંયા પણ એ જ વાત છે કે જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે તે કઠોળ વર્ગની એટલે કે કયા કઠોળ હોવા જોઈએ? કઠોળ કોને કહેવાય? આપણને ખ્યાલ જ છે, તો કે ચણા, વટાણા, મગ, વાલ વગેરે જેવા જે કઠોળ છે એ કઠોળ વર્ગની જે વનસ્પતિ હોય છે અને તેના જે મૂળ હોય છે તેની મૂળ ગંડિકામાં વસે છે. કોણ? રાઇઝોબિયમ બેક્ટેરિયા. રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રવ્ય સ્વરૂપમાં ફેરવી શકે છે. જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે તે શું કરી શકે છે? તો કે વાતાવરણમાં જે રહેલો નાઇટ્રોજન હોય છે તે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનને દ્રવ્ય સ્વરૂપમાં ફેરવી શકે છે, એટલે કે કોઈ પદાર્થ સ્વરૂપમાં ફેરવી શકે છે. કોણ? રાઇઝોબિયમ બેક્ટેરિયા. કોને? તો કે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનને. જે પાણીમાં દ્રાવ્ય નાઇટ્રોજનના એક સંયોજનો બનાવે છે, જે દ્રવ્ય સ્વરૂપમાં ફેરવાય છે પછી જે હોય છે તે પાણીમાં દ્રાવ્ય નાઇટ્રોજનના એવા સંયોજનો બનાવે છે. એવા એટલે કેવા સંયોજનો? કે જે વનસ્પતિને નાઇટ્રોજન પૂરો પાડે છે એવા સંયોજનો બનાવે છે કે જે અંતે જે વનસ્પતિ હોય છે તેને શું પૂરું પાડે છે? નાઇટ્રોજન પૂરો પાડે છે. અને બદલામાં વનસ્પતિ બેક્ટેરિયાને ખોરાક અને વસવાટ આપે છે. અને એના બદલામાં જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે તે વનસ્પતિને આ રીતે નાઇટ્રોજન આપે છે અને વનસ્પતિ પણ સામે તેને શું કરે છે? તો કે તે બેક્ટેરિયાને ખોરાક માટે પણ મદદ કરે છે અને વસવાટ એટલે કે તેને રહેવા માટે પણ તે મદદ કરે છે. એટલે કે બંને એકબીજાને મદદ કરે છે. જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે તે વનસ્પતિને નાઇટ્રોજન પૂરો પાડે છે અને સામે વનસ્પતિ શું કરે છે? તો કે બેક્ટેરિયાને ખોરાક અને વસવાટ આપે છે. પ્રશ્ન 59. બધા જ પ્રાણીઓ ખાલી જગ્યા શ્રેણીમાં સમાવિષ્ટ છે. બધા જ પ્રાણીઓ એટલે કે બધા જ પ્રાણીઓની વાત છે. કઈ શ્રેણીમાં સમાવિષ્ટ છે? તો કે એમાં શું જવાબ આવશે? સી, પરપોષી. કેમ પરપોષી જવાબ આવશે? તો કે બધા જ પ્રાણીઓ છે આપણને ખ્યાલ છે પરપોષી એટલે કે બીજા પર ખોરાકનો આધાર રાખે છે. જે બધા જ પ્રાણીઓ છે, મનુષ્ય, સિંહ, વાઘ વગેરે, ટૂંકમાં બધા જ જે પ્રાણીઓ છે તે ખોરાક માટે કોઈ વનસ્પતિ અથવા તો વનસ્પતિજ પેદાશો અથવા તો કોઈ બીજા પ્રાણીઓ પર આધાર રાખે છે. એટલા માટે બધા જ પ્રાણીઓ પરપોષી શ્રેણીમાં સમાવેશ થાય છે. પ્રશ્ન 60. વિભાગ અ અને વિભાગ બ ના જોડકા જોડો. અહીં જોડકું આપેલું છે વિભાગ અ અને વિભાગ બ. તો વિભાગ અ માં જોઈએ પેલું શું છે? હરિત દ્રવ્ય. તો હરિત દ્રવ્ય તો તેમાં શું જવાબ આવશે? ડી, પર્ણ. આપણને ખ્યાલ છે આજ પાઠમાં આપણે આગળ સમજી ગયા છીએ તે હરિત દ્રવ્ય છે એ ક્યાં હોય છે? વનસ્પતિના કયા ભાગમાં? પર્ણમાં હોય છે. બીજું શું આપેલું છે? નાઇટ્રોજન. તો નાઇટ્રોજનમાં શું જવાબ આવશે? એ, બેક્ટેરિયા. કેમ બેક્ટેરિયા? તો કે આ જ વિડીયોમાં આપણે આગળ જોયું કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે તે નાઇટ્રોજનની બધી ક્રિયા કરે છે, એટલે બીજામાં શું આવશે? બેક્ટેરિયા. ત્રીજું અમરવેલ. તો તેમાં શું જવાબ આવશે? ઈ, પરોપજીવી. આપણે આગળના વિડીયોમાં જ સમજી ગયા છીએ કે અમરવેલ છે એ કેવું છે? પરોપજીવી છે, એટલે કે ખોરાક માટે કોઈ બીજા ઉપર આધાર રાખે છે. એટલે અમરવેલમાં શું જવાબ આવશે? પરોપજીવી. ચોથું શું છે? પ્રાણીઓ. તો પ્રાણીઓમાં શું જવાબ આવશે? બી, પરપોષી. પ્રાણીઓમાં શું જવાબ આવશે? પરપોષી. હમણાં જ આપણે આ જ વિડીયોમાં સમજ્યા કે પ્રાણીઓ કેવા છે? પરપોષી. કેમ? તો કે ખોરાક માટે કોઈ બીજા પર આધાર રાખે છે. પાંચમું શું છે? કીટકો. તો કીટકો તો તેમાં શું જવાબ આવશે? સી, કળશપર્ણ. આપણે આગળના વિડીયોમાં આ જ પાઠમાં જોઈ ગયા છીએ કે કળશપર્ણ છે એ કીટકોનો ઉપયોગ કરે છે અને વગેરે વગેરે ક્રિયા કરે છે. એટલે પાંચમામાં શું જવાબ આવશે? કળશપર્ણ. વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 1 વનસ્પતિમાં પોષણ અહીં પૂરો થાય છે. પરંતુ નીચે તમે સાથે જોઈ શકો છો કે જાતે કરોના સવાલ આપેલા છે. આમ જોવા જઈએ તો તમારે જાતે કરવાના હોય છે, પણ આપણે અહીં સાથે સાથે જોઈ લઈએ છીએ. જાતે કરોમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે? તો કે સૂર્ય એ બધા સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત છે. આ વિધાન સમજાવો. તો સમજીએ કે વનસ્પતિમાંનું હરિત દ્રવ્ય એ પર્ણને સૂર્યપ્રકાશનું શોષણ કરવામાં મદદરૂપ થાય
છે વનસ્પતિના પર્ણમાં રહેલું જે હરિતદ્રવ્ય હોય છે તે પર્ણને શું તો કે સૂર્યપ્રકાશનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઉર્જા દ્રવ્ય સ્વરૂપમાં ફેરવાય છે. જે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે તે ક્રિયા દ્વારા જે ઉર્જા છે એ કયા સ્વરૂપમાં ફેરવાય છે? દ્રવ્ય સ્વરૂપમાં ફેરવાય છે. આમ સૂર્ય ઉર્જા એ ખોરાક સ્વરૂપે વનસ્પતિમાં સંગ્રહ પામે છે. આમ જે સૂર્ય ઉર્જા આ રીતે શું થાય છે તો કે ખોરાક સ્વરૂપે વનસ્પતિમાં શું થાય છે? સંગ્રહ પામે છે, એટલે કે એકઠી કરે છે. વનસ્પતિમાંથી આ ઉર્જા આધાર કડી દ્વારા દરેક સજીવ સુધી પહોંચે છે. શું કહે છે કે વનસ્પતિમાંથી આ ઉર્જા આધાર કડી દ્વારા, એટલે કે જે લોકો વ્યવસ્થિત રીતે વનસ્પતિનો અથવા તો વગેરે રીતે ઉપયોગ કરતા હોય તેના દ્વારા શું તો કે દરેક સજીવ સુધી પહોંચે છે. આથી સૂર્ય એ બધા સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત છે. આવા જ કારણોસર આપણે કહી શકીએ શું તો કે જે સૂર્ય છે એ બધા જ સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત છે. બીજું શું આપેલું છે તો કે વનસ્પતિને નાઇટ્રોજન ક્યાંથી મળે છે? જણાવો. આ જ પાઠના આગળના જે વિડીયો છે તેમાં આપણે જોઈ ગયા છીએ. અહીં ફરીથી માહિતી મેળવી લઈએ. શું તો કે ભાઈ વનસ્પતિ એ હવામાંના નાઇટ્રોજન વાયુનું સીધું શોષણ કરી શકતી નથી. આપણે જોઈ ગયા છીએ કે ભાઈ જે વનસ્પતિ હોય છે તે શું તો કે હવામાં રહેલો જે નાઇટ્રોજન હોય છે તેનું સીધું શોષણ કરી શકતા નથી. જમીન કેટલાક બેક્ટેરિયા ધરાવે છે જે વાયુરૂપ નાઇટ્રોજનને વાપરી શકાય તેવા સ્વરૂપમાં ફેરવે છે અને જમીનમાં મુક્ત કરે છે. શું કહે છે કે જમીન કેટલાક એવા બેક્ટેરિયાઓ ધરાવે છે કે જે વાયુરૂપ નાઇટ્રોજન હવામાં રહેલો હોય છે તેને વાપરી શકાય તેવા સ્વરૂપમાં ફેરવી નાખે છે અને જમીનમાં મુક્ત કરે છે, એટલે કે જમીનમાં ભેળવી દે છે. આ દ્રાવ્ય સ્વરૂપ નાઇટ્રોજન પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. આ જે નાઇટ્રોજનનું દ્રાવ્ય સ્વરૂપ છે તે દ્રાવ્ય સ્વરૂપ નાઇટ્રોજન પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. એટલે કે પાણીનું જ્યારે શોષણ કરે ત્યારે નાઇટ્રોજનનું પણ શોષણ થાય છે. આથી જ ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આથી જ જે ખેડૂતો હોય છે તે કેવા ખાતરનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરે છે કે જેમાં નાઇટ્રોજન વધારે રહેલો હોય તેવા. કેવા ખાતરનો વધારે ઉપયોગ કરે છે કે જે ખાતરમાં નાઇટ્રોજન ભરપૂર માત્રામાં હોય તેવા ખાતરનો ઉપયોગ કરે છે અને તેને જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. આવી રીતે જે વનસ્પતિ હોય છે તેની નાઇટ્રોજન અને સાથે સાથે જે બીજા અન્ય ઘટકો હોય છે તેની જરૂરિયાત પૂરી કરે છે. ત્રીજો પ્રશ્ન શું છે કે ફૂગ કેવી રીતે પોષણ મેળવે છે? ફૂગ છે તે કેવી રીતે પોષણ મેળવે છે? તો કે ફૂગ એ મૃત કે સડી ગયેલ પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને તેને દ્રાવણમાં ફેરવે છે. ફૂગ હોય છે તે શું તો કે મૃત એટલે કે મરી ગયેલી અવસ્થામાં અથવા તો સડી ગયેલો જે પદાર્થ હોય છે તેવા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરે છે. એટલે કે પાચક રસો હોય છે તેનો સ્ત્રાવ કરે છે અને તેને શેમાં ફેરવે છે? દ્રાવણમાં ફેરવે છે. ત્યારબાદ તેમાંથી પોષક તત્વો શોષે છે. આ ક્રિયા થઈ જાય ત્યારબાદ તે શું કરે છે તો કે તેમાંથી જે પોષક તત્વો હોય છે તેનું શું કરે છે? શોષણ કરે છે. આમ ફૂગ એ મૃતોપજીવી પોષણ પદ્ધતિ દ્વારા પોષણ મેળવે છે. આમ જે ફૂગ છે તે કઈ રીતે તો કે મૃતોપજીવી પોષણ પદ્ધતિ દ્વારા શું કરે છે? પોષણ મેળવે છે. શું કરે છે? પોષણ મેળવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આઈડિયલના 54 થી 60 પ્રશ્નો સુધીની ચર્ચા અહીં કરી અને સાથે સાથે જાતે કરવામાં જે 3 સવાલ છે તેની પણ આપણે અહીં ચર્ચા કરેલી છે. અને અહીં આ તમારો જે પહેલો પાઠ છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. જે કોઈ વિદ્યાર્થી મિત્રોને આઈડિયલમાં લખવાનું બાકી હોય તેણે વ્યવસ્થિત રીતે લખી લેવાનું રહેશે અને બીજું જે તમને વધારાનું હોમવર્ક આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં નવા પાઠ સાથે મળીશું.